हेलो फूडीज, तो देव्यानीज किचन में तमारुं स्वागत है। आज આપણે બનાવવાના છીએ ઉનાળા માટે સ્પેશિયલ એવું રિફ્રેશિંગ ડ્રિંક, પાનનું દૂધ કોલ્ડ ડ્રિંક્સ અને પાનનું શરબત બનાવવાના છીએ અને સાથે મસાલા પાન બનાવીશું। આ પાનનું દૂધ કોલ્ડ ડ્રિંક્સ અને શરબત એટલું મસ્ત બને છે કે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું પસંદ કરશો। અને આ ડ્રિંક્સ બનાવવા માટે આપણે તેનું પ્રીમિક્સ બનાવીશું અને તે તમે એક વીક માટે ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો। ખરેખર ફ્રેન્ડ્સ, આ પાન દૂધ કોલ્ડ ડ્રિંક્સ અને શરબત ખૂબ જ ટેસ્ટી બને છે, તો તમે ઘરે જરૂર બનાવજો। અને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો ચાલો આપણે ઉનાળા માટે સ્પેશિયલ એવું રિફ્રેશિંગ ડ્રિંક બનાવવાનું શરૂ કરીએ। તો સૌપ્રથમ પાનનું દૂધ કોલ્ડ ડ્રિંક્સ અને શરબત બનાવવા માટે અહીં મેં 2 મોટી ચમચી ખાંડ, 1 ચમચી ગુલકંદ, 1 ચમચી જેટલી તૂટી ફૂટી, 2 ચમચી ખમણેલું ઝીણું ટોપરું, 1 ચમચી વરિયાળી, ગાર્નિશિંગ માટે 2 નંગ ચેરી, 1 ચપટી ગ્રીન ફૂડ કલર, થોડી કેસર પત્તી અને 2 નંગ એલચીના દાણા અને 1 કપ દૂધ અહીં મેં લીધું છે। હવે અહીં આપણે આ પાન મસાલાના પાન આવે છે તે લેવાના છે, પરંતુ અહીં તમારે કલકત્તી પાન અથવા મગઈ પાન આ બેમાંથી કોઈ પણ એક જાતના પાન લેવાના છે। આ પાન તમને ગલ્લા પરથી આસાનીથી મળી જશે। મગઈ પાનનો ફ્લેવર લાઇટ હોય છે અને તે બધી જ જગ્યાએ નથી મળતા, પરંતુ કલકત્તી પાન તમને બધી જ જગ્યાએથી મળી જશે। તો અહીં મેં 5 નંગ ફ્રેશ કલકત્તી પાન લીધા છે। તો હવે બધી જ સામગ્રીને સાઈડ પર મૂકી પાનને આપણે લઈ લઈશું। આ પાનનો પૂજામાં પણ ઉપયોગ થાય છે। હવે આ પાનને સરસ પાણીથી સાફ કરી તેમાં જે એક્સ્ટ્રા આ રીતની દાંડી છે તેને આપણે ચપ્પુની મદદથી કાઢી લેવાની છે। અહીં હું 2 પાનમાંથી જ પાન કોલ્ડ ડ્રિંક્સ અને શરબત બનાવી રહી છું। અહીં 2 પાનમાંથી તમે 4 વ્યક્તિ માટે શરબત અથવા દૂધ કોલ્ડ ડ્રિંક્સ બનાવી શકો છો। હવે આ રીતે બંને પાનની દાંડી કાઢી લેવાની છે। હવે પછી આ પાનને આપણે ચપ્પુની મદદથી કાપી લેવાના છે। આ પાનમાંથી પાનનો મુખવાસ પણ બનાવવામાં આવે છે અને એકસાથે મુખવાસ બનાવી તમે સ્ટોર પણ કરી શકો છો। હવે આપણે એક બાઉલ લઈશું અને તેમાં કાપેલા પાન મૂકીશું અને હવે તેમાં વરિયાળી, એલચીના દાણા, ખાંડ, ખમણેલું સૂકું ટોપરું અને કલર ઉમેરીશું અને હવે આ બધી જ સામગ્રીને આપણે એક મિક્સર જારમાં ઉમેરીશું અને સાથે તેમાં 3 થી 4 બરફના ટુકડા ઉમેરી મિક્સર જારનું ઢાંકણ બંધ કરી તેને ક્રશ કરી લેવાનું છે। તો તમે જોઈ શકતા હશો કે આ રીતનું આપણું પાનનું પ્રીમિક્સ તૈયાર થયું છે। હવે તેમાં 1 ચમચી ગુલકંદ ઉમેરીશું। ગુલકંદ નાખવાથી પાન પ્રીમિક્સનો કલર છે તે થોડો ડીમ પડી જાય છે, તેથી અહીં આપણે થોડો ફૂડ કલરનો ઉપયોગ કર્યો છે, તે બિલકુલ ઓપ્શનલ છે। હવે ગુલકંદ ઉમેરી ફરી તેમાં બરફનો એક ટુકડો ઉમેરી મિક્સર જારનું ઢાંકણ બંધ કરી ક્રશ કરી લેવાનું। તો હવે તમે જોઈ શકતા હશો કે આપણું પાન દૂધ કોલ્ડ ડ્રિંક્સ અને શરબત બનાવવા માટેનું પલ્પ તૈયાર થઈ ગયો છે અને કલર પણ એકદમ સરસ ગ્રીન દેખાઈ રહ્યો છે। હવે આ પલ્પને આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને જોતા પ્રમાણમાં પલ્પ લઈ બાકી વધેલા પલ્પને એરટાઇટ બોટલમાં ભરી ફ્રીઝમાં 8 થી 10 દિવસ માટે સ્ટોર કરી શકો છો। હવે સૌપ્રથમ પાન શરબત બનાવવા માટે એક કાચનું બાઉલ લઈશું અને તેમાં 1 ગ્લાસ પાણી ઉમેરીશું અને હવે બાઉલમાં આપણે
2 ચમચી પાનનો તૈયાર કરેલો પલ્પ ઉમેરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આ તૈયાર થયેલા શરબતને તમારે થોડું ટેસ્ટ કરી લેવાનું. જો મોળું લાગતું હોય તો 1 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દેવાની અને સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે આ રેડી થઈ ગયેલા પાન શરબતને આપણે ગ્લાસમાં કાઢી લઈશું અને તેમાં તમે આઈસ ક્યુબ નાખી અને સર્વ કરી શકો છો. અહીં મેં આઈસ ક્યુબ નથી નાખ્યા કારણ કે મેં જે પાણી લીધું છે તે એકદમ ઠંડુ જ હતું. હવે આપણે બનાવીશું પાનનું દૂધ કોલ્ડ ડ્રિંક્સ અથવા તમે તેને પાન શેક પણ કહી શકો છો. દૂધ કોલ્ડ ડ્રિંક્સ બનાવવા માટે ફરી તે જ બાઉલ લઈશું અને તેમાં દૂધ એડ કરી દઈશું. અહીં હું 1 જ ગ્લાસ દૂધ કોલ્ડ ડ્રિંક્સ બનાવી રહી છું એટલે 1 જ કપ દૂધ લીધું છે. હવે તેમાં 2 ચમચી તૈયાર કરેલું પાનનો પલ્પ એડ કરીશું અને સાથે 2 ચમચી દળેલી ખાંડ ઉમેરી ચમચીની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે તેમાં થોડું બ્લેન્ડર ફેરવી દઈશું જેથી પલ્પ અને દૂધ સરસ રીતે મિક્સ થઈ જાય. તમે આમાં ફ્રેશ ક્રીમ અથવા વ્હીપ ક્રીમ પણ વાપરી શકો છો, પરંતુ અહીં હું આ પાન કોલ્ડ ડ્રિંક્સને વેનીલા આઈસ્ક્રીમ સાથે સર્વ કરીશ. આઈસ્ક્રીમનો ટેસ્ટ આ દૂધ કોલ્ડ ડ્રિંક્સમાં ખૂબ જ સરસ આવે છે. હવે આ પાનનું દૂધ કોલ્ડ ડ્રિંક્સ રેડી છે તો તેને હવે એક સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું. હવે પ્રેઝન્ટ કરવા માટે 2 પાન મૂકીશું અને એક પાન ઉપર પાન શરબત અને બીજા પાન ઉપર પાન દૂધ કોલ્ડ ડ્રિંક્સ મૂકીશું અને ગાર્નિશિંગ માટે થોડી કેસર પત્તી મૂકીશું અને થોડી તૂટી ફૂટી એડ કરી અને સાથે ગ્લાસની સાઈડ પર એક ચેરી મૂકીશું. તો લાગી રહ્યું છે ને એકદમ મસ્ત, જોતા જ પીવાનું મન થઈ જાય તેવું આપણું પાન દૂધ કોલ્ડ ડ્રિંક્સ અને પાન શરબત. હવે આ રીતે નાના ગ્લાસમાં તમે દૂધ કોલ્ડ ડ્રિંક્સ ભરી પાન શોટ તરીકે પણ સર્વ કરી શકો છો, પરંતુ પાન શોટમાં તમારે પલ્પ વધારે નાખવાનું અને દૂધ ઓછું નાખવાનું. શોટ્સ હંમેશા ઘટ્ટ હોય છે. હવે સાથે જ આપણે બનાવીશું મસાલા પાન. તેની માટે આપણે એક પાન મસાલાનું રેપર લઈશું અને તેની ઉપર આ રીતે એક પાન મૂકીશું અને તેમાં ચપટી વરિયાળી, થોડી ધાણા દાળ, થોડી તૂટી ફૂટી, થોડું એવું ગુલકંદ અને થોડું ખમણેલું ટોપરું ઉમેરીશું. હવે બધું જ રેડી થઈ જાય એટલે દૂધ કોલ્ડ ડ્રિંક્સવાળા ગ્લાસમાં વેનીલા આઈસ્ક્રીમ ઉમેરીશું અને તેની ઉપર થોડી કેસર પત્તી મૂકીશું. તો રેડી છે આપણું પાન પલ્પ, પાન દૂધ કોલ્ડ ડ્રિંક્સ, પાન શરબત, પાન શોટ્સ અને મસાલા પાન. હવે આ મસાલા પાનને આપણે હાથમાં લઈ આ રીતે ફોલ્ડ કરી લઈશું અને ઉપર એક તૂટી ફૂટી મૂકી ટૂથપીકની મદદથી તેને પેક કરી દઈશું અને તેની ઉપર થોડું ખમણેલું ટોપરું સ્પ્રિંકલ કરીશું. હવે શરબત અને કોલ્ડ ડ્રિંક્સની ગાર્નિશિંગ માટે ગ્લાસની સ્ટેન્ડ ફરતે થોડું ખમણેલું ટોપરું મૂકીશું. તો રેડી છે આપણું એકદમ મસ્ત ગરમીઓમાં શરીરને તાજગી આપે તેવું પાન દૂધ કોલ્ડ ડ્રિંક્સ અને પાન શરબત અને સાથે જ મસાલા પાન. તમારા ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો તમે પહેલેથી જ બનાવીને ફ્રીઝમાં મૂકી શકો છો. જેમ કે સાંજે મહેમાન આવવાના હોય તો સવારે બનાવી ફ્રીઝમાં મૂકી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ યુનિક સમર ડ્રિંકની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.